મારું નામ પ્રાપ્તિ કેવનભાઈ અઘેરા છે. હું સંજીવની હોસ્પિટલમાં દાંતની રૂટ કેનાલ માટે અને એક દાંત કઢાવેલી છે, એમાં ઓપરેશન કરાવેલું હતું. દાંત કઢાવ્યા પછી જમવામાં પણ કંઈ પ્રોબ્લેમ નથી થતો અને જમી પણ શકાય છે અને એટલું કાંઈ પેઇન બી નથી થતું કે લાઈક કે સોજો આવી જાય કે એવું કાંઈ નથી થતું. જનરલી બીજા ડૉક્ટર કરતાં બેસ્ટ છે સંજીવની હોસ્પિટલ છે. અને બીજા બધા ઘણા બધા મારા કલીગ્સના છે, બધાને પણ મેં રેફરન્સ અહીંયાનો જ આપેલો છે. ને સંજીવનીમાં ડૉક્ટરનું બધાનું કામ બહુ સારું છે. અહીંની ટેકનિક અને સાધનમાં મોડર્ન છે બધું, કે પહેલાંની જેમ પહેલાં કહેવાય એવી રીતના ડૉક્ટર કાઢતા એવી રીતના નથી, બધું ટેકનિકથી કરે છે અને કાંઈ એટલું દુખતું પણ નથી અને ડર બી નથી લાગતો અને બધી રીતે સારવારમાં બેસ્ટ છે સંજીવની હોસ્પિટલ.